હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં શરીરને રક્ષણ આપે તેવું ગરમા ગરમ લીલા લસણનું લસણિયું। તો આ લીલા લસણનું લસણિયું શરીરમાં ગરમી આપશે અને ઠંડી સામે રક્ષણ કરશે। અને આ લસણિયું બનાવવામાં એકદમ સરળ છે, ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે। આ લસણિયુંને તમે રોટલા કે ભાખરી સાથે સર્વ કરી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો તેના માટે સૌથી પહેલાં મિક્સર જારમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીના આ રીતે મોટા ટુકડા કરીને ઉમેરીશું। 5 થી 6 જેટલી સૂકા લસણની કળી ઉમેરીશું। 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને પાણી નાખ્યા વગર જ બધી વસ્તુની સારી રીતે પેસ્ટ બનાવીને તૈયાર કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતે પેસ્ટ બનાવી લીધી છે અને અડધા બાઉલ જેટલી આપણી આ પેસ્ટ બનીને તૈયાર થશે। હવે ફરીથી એ જ મિક્સર જારમાં આપણે 2 મીડિયમ સાઇઝના ટામેટાના આ રીતે મોટા ટુકડા કરીને ઉમેરીશું અને તેની પણ આપણે પાણી નાખ્યા વગર જ પેસ્ટ બનાવીને તૈયાર કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો, મેં ટામેટાની પણ આ રીતે પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે અને આપણી પેસ્ટ 1 બાઉલ જેટલી થશે। તો અહીંયા અડધા કપ જેટલી લસણ, આદુ અને ડુંગળીની પેસ્ટ સાથે 1 બાઉલ જેટલી ટામેટાની પેસ્ટ અને અહીંયા મેં 2 બાઉલ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ લઈ લીધું છે। તો અહીંયા આપણે લસણિયું બનાવીએ છીએ એટલે લસણનું પ્રમાણ ડબલ રાખીશું અને આ લસણિયું બનાવતી વખતે તમારે થોડીક પાતળી કળીવાળું લસણ હોય તેવા લસણનો ઉપયોગ કરવાનો, એટલે સારો ટેસ્ટ આવશે। હવે આપણે શાક બનાવવા માટે પેનમાં 3 થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। આ શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, એટલે ટેસ્ટ સારો આવશે। તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે 3 નંગ લવિંગ ઉમેરીશું, 1 તજનો ટુકડો ઉમેરીશું અને સાથે જ 1 તમાલપત્ર ઉમેરીશું। તો અહીંયા લસણ પણ ગરમ હોય છે એટલે આપણે ગરમ મસાલાનું પ્રમાણ એકદમ ઓછું રાખીશું, તેને હલકું સતળાવા દઈશું અને મસાલા હલકા સતળાઈ જાય એટલે આપણે આદુ, લસણ અને ડુંગળીની પેસ્ટ બનાવી હતી તે બધી પેસ્ટ ઉમેરીશું, મિક્સ કરીશું અને ડુંગળીની પેસ્ટને આપણે 1 મિનિટ માટે સાતળી લઈશું। તો અહીંયા આપણે ડુંગળીની પેસ્ટનો વધારે પડતો કલર ટ્રાન્સફરન્ટ નથી કરવાનો, હલકી તેની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી તેને સાતળીશું। અહીંયા મેં ડુંગળીને લગભગ 1 થી 2 મિનિટ માટે સાતળી લીધી છે। હવે આપણે જે 2 બાઉલ જેટલું લીલું લસણ કટ કરીને લીધું હતું તે બધું જ ઉમેરીશું અને હવે બધા જ લસણને આપણે પેસ્ટ સાથે સારી રીતે મિક્સ કરીશું અને ફક્ત 1 મિનિટ માટે લસણને હાઈ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો જ્યારે તમે લસણ નાખો ત્યારે તમારે ગેસની ફ્લેમ થોડી સેકન્ડો માટે હાઈ રાખવાની। લસણને 1 મિનિટ જેવું સાતળી લીધા પછી તેમાં 2 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું। તો આ રીતે ઘી ઉમેરવાથી આપણા લસણિયુંમાં સારો એવો ટેસ્ટ આવશે। તો જ્યારે આપણે તેલ ઉમેરેલું ત્યારે તમે તેલ અને ઘીનું પ્રમાણ અડધું અડધું પણ રાખી શકો છો। મિક્સ કરી દઈશું સારી રીતે અને ફરીથી લસણને આપણે 1 મિનિટ માટે સાતળીશું। તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું લસણ હલકું સોફ્ટ થયું ત્યાં સુધી મેં આ રીતે લસણને સાતળી લીધું છે। હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું। તો અહીંયા તમે લીલી હળદરનો પણ ઉપયોગ કરી શકો છો। જો તમે લીલી હળદરનો ઉપયોગ કરવાના હોય તો 1 ઇંચ જેટલી લીલી હળદરના ગાંઠિયાને તમારે ગ્રેટ કરીને ઉમેરવાની। મિક્સ કરી દઈશું સારી રીતે અને ફરીથી તેને 1 મિનિટ માટે સાતળીશું, એટલે હળદરની કચાશ સારી રીતે દૂર થઈ જશે। તો અહીંયા આપણી બધી જ હળદરની કચાશ એકદમ સરસ રીતે દૂર થઈ ગઈ છે અને આપણા લસણ ઉપર હળદરનું કોટિંગ પણ એકદમ સરસ રીતે થઈ ગયું છે। તો હવે આપણી જે 1 બાઉલ જેટલી ટામેટાની પ્યોરી લીધી હતી તે બધી જ ઉમેરીશું, મિક્સ કરી દઈશું સારી રીતે અને જ્યાં સુધી ટામેટાની પ્યોરીમાં રહેલું પાણી બળી ના જાય અને ટામેટાની પ્યોરીનો હલકી કચાશ દૂર ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળીશું। તો અહીંયા તમે જોઈ શકો છો, થોડીક જ વારમાં પેસ્ટમાં રહેલું બધું જ પાણી એકદમ સરસ રીતે બળી ગયું છે અને આપણી ટામેટાની પેસ્ટ હલકી સતળાઈ ગઈ છે। તો હવે તેમાં મસાલા ઉમેરીશું। તો મસાલામાં સૌથી પહેલાં આપણે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અહીંયા લાલ મરચું પાવડરનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો। મિક્સ કરીશું સારી રીતે અને મસાલાને ફરીથી આપણે 1 મિનિટ માટે સાતળીશું। તો આ રીતે બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈને સતળાઈ જાય એટલે હવે ઉપરથી ફરીથી આપણે 1/4 કપ જેટલું ઝીણું કાપેલું લીલું લસણ ઉમેરીશું। તો આ રીતે ફરીથી ઉપરથી થોડુંક લસણ ઉમેરવાથી લસણિયુંમાં સારો એવો ટેસ્ટ આવશે। મિક્સ કરીશું અને હવે જ્યાં સુધી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે સાતળીશું।
તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આ રીતે તેલ સેપરેટ થઈ ગયું છે. તો હવે તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને એકવાર સારી રીતે મિક્સ કરીને ગરમા ગરમ લસણીઓને આપણે સર્વિંગ પ્લેટમાં નીકાળીશું. તો આ લસણીને તમે ભાખરી કે રોટલા સાથે સર્વ કરી શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે અને ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. તો તમે ક્યારે આ રીતે લીલા લસણનું લસણિયું ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.